ખબર લીધી ને આ બધો સામાન નાખી દીધો હતો મંદિર જાય છે ને એના આંદર માટે આનંદ આપડે આવું છે અમદાવાદમાં કેવું હોય આપડે કેવા પાણી ચડાવે ને પાણી એની ઘોડે માલ ચડાવે 15-20 માલ બિલ્ડિંગ હોય ને એમાં કઈ સગારા લીક નું આવે ત્યાં સીધું એની ઘોડે કેમ પાણી ચડાવે એની ઘોડે માલ ચડાવે લાઈન નથી ને લઈ જાય તો કે 20 માળના બિલ્ડિંગ જ કે થોડા સગારા મેળા લીક નો મેળા આપડે કેમ હલર આવે હલર એમ જેવું મશીન આવે ડાયરેક્ટ એની મોટી લાઈન જ હોય 10 ફૂટના કેટલા હોય લાઈનમાં 10 ફૂટનું કામ થઈ જાય એટલે 1 ફૂટ ખોલી નાખે વાલ નીકળે
ચાલુ જશે ને એટલે